नमस्कार विद्यार्थी मित्रों, श्री दक्षिणामूर्ति विद्यामंदिर यूट्यूब चैनल पर मैं सबको हार्दिक स्वागत करूँ છું। વિદ્યાર્થી મિત્રો, આ વિડિયોમાં આપણે વિષય હિન્દી વિષય યાદ પ્રથમ નદી તેના વિશે આપણે અભ્યાસ કરવાનો રહેશે। નદી વિદ્યાર્થી મિત્રો, નદીમાં શું હોય છે? બરાબર, નદીમાં પાણી હોય છે। બરાબર, અલગ અલગ ડેમનું આગળનું પાણી આવે છે તો નદીમાં ખૂબ જ પાણી આવે છે। બરાબર, ડેમ હોય છે। બરાબર, નદીમાંથી પાણીની સિંચાઈ પણ કરવામાં આવે છે, તેના વિશે આપણે અભ્યાસ કરવાનો રહેશે। બરાબર, આપણને શબ્દ આપેલા છે તે પહેલા થોડા લખીશું। બરાબર, પહાડ તો પર્વત, કિસાન તો ખેડૂત, હળ તો હળ, ખેત તો ખેતર, પાણી તો પાણી, બેલ બળદ, अच्छी सारी, फसल वार, भैंस तो भैंस, बहना तो वहे, खींचना तो खेचવું। बराबर, पहाड़ तो पर्वत, किसान खेडूत, हल हल, खेत खेतर, पानी पानी, बेल तो बळद, अच्छी तो सारी, फसल तो पाक, भैंस तो भैंस, बहाना रेव, खींचना तो ખેંચો। બરાબર, આપણને આ રીતનો પાઠ આપેલો છે તેનો અભ્યાસ કરવાનો રહેશે। હવે જો यह इसका चित्र है, यह नदी का चित्र है। બરાબર, આમાં શું આપ્યું છે? નદીનું અને પહાડનું દ્રશ્ય આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો। બરાબર, એ આપણે જોઈશું। આપણે પેલા ચિત્ર જોઈશું, પછી વાક્ય જોઈશું। આમાં જો ચિત્ર આપણે આ રીતનું આપેલું છે।
આ રીતે આપણે મિત્ર બરાબર आ रीते आपने चित्र आपेलू है यह किसका चित्र है यह किसका चित्र है ते आपने જોવાનું છે બરાબર આ હું વાક્ય લખું છું यह किसका चित्र है यह किसका चित्र से आ सेनो चित्र से यह नदी का चित्र है यह नदी का चित्र है आंसू है नदी बराबर नदी पहाड़ से आती है नदी पहाड़ से आती है नदी कैसे आवे से पहाड़ पर्वत से पर्वतમાંથી તે આવે છે બરાબર नदी का पानी नदीનું પાણી વહી રહ્યું છે नदी में एक भैंस बैठी है नदी में एक भैंस बैठी से नदी के किनारे मालती है मालती सिर पर खड़ा है घड़े में पानी है घड़े में पानी घड़े में पानी है मालती पानी भर ले जाती है वह कौन है वह किसान है वह किसान है किसान खेत में एक ना पछીના વાક્ય જો किसान के पास दो बैल है बैल એટલે શું થશે બળદ થશે શું થશે બળદ किसान के पास दो बैल है किसान के पास दो बैल है किसान
किसान खेडूत पास कितना बळद छे? 2 बळद छे। 2 हल खींचते हैं। 2 हल खींचते हैं और बळद हल खींचे छे। नदी का पानी खेत में सिंचा जाता है। पानी से फसल पानी से अच्छी होती है फसल। बराबर आ रीतना वाक्यों आपेला छे। बराबर तो આપણે ચોપડી નો હોય તો આપણે ચાલશે આ વાક્ય મેં લખ્યા છે। यह इसका चित्र है। तो आ કોનું ચિત્ર છે? यह नदी का चित्र है। आ चित्र नदीનું ચિત્ર છે। શેનું છે વિદ્યાર્થી મિત્રો? नदी से नदीનું ચિત્ર છે। नदी का पानी पर नदी पहाड़ से आती है। नदी का चित्र से नदी पहाड़ से आती है। नदी ક્યાંથી આવે છે વિદ્યાર્થી મિત્રો? પહાડમાંથી એટલે પર્વતમાંથી આવે છે। ક્યાંથી આવે છે? પર્વતમાંથી। नदी का पानी बह रहा है। नदीનું पानी वही રહ્યું છે। नदी में एक भैंस बैठी है। नदी में एक भैंस बैठी છે। આ ચિત્રમાં જો નદીમાં એક ભેંસ બેઠી છે। नदी के किनारे मालती है। नदीना किनारे मालती છે। मालती के सिर पर घड़ा है। माथा पर घड़ो છે। પછી घड़े में पानी है। એટલે घड़े में पानी है। પછી मालती पानी भर ले जाती है। એટલે છોકરી પાણી ભરીને ઘરે જાય છે। वह कौन है? आ कौन છે? वह किसान છે। તો આ અથવા તે કિસાન છે। જો આપણા નંબર આની પર જો ચોપડીમાં જો वह किसान एक किसान खेत में है। तो खेडूत खेतर में से। किसान के पास 2 बैल है। तो किसान खेडूत पास 2 बळद से। बैल हल खींचते हैं। तो बळद हल खींचे से। नदी का पानी खेत में सिंचा जाता है। नदीનું પાણી ખેતરમાં સિંચાઈ કરવામાં આવે છે। પાણી से फसल अच्छे होते हैं। तो फसल એટલે પાક સારો થાય છે। બરાબર વિદ્યાર્થી મિત્રો તમારે લેસનમાં શું કરવાનું છે? આ વાક્યો બધા સરસ અક્ષરે શું કરવાના છે? લખવાનું છે। ગુજરાતી લખવાનું, હિન્દી લખવાનું છે, તેનું પણ ગુજરાતી લખવાનું છે। હિન્દી લખવાનું, તેનું ગુજરાતી। આ વાક્યમાં હિન્દી અને ગુજરાતી લખવાનું અને આ તમારા ચિત્ર નોટબુકમાં સરસ તમારે દોરવાનું। તેમાં પણ રંગ તમારે સરસ મજાનો પૂરવાનો। બરાબર ઝાડ છે, મકાન છે, પહાડ પર્વત છે, નદી છે। બરાબર આ રીતે સરસ મજાનું તમારે ચિત્ર પણ દોરવાનું રહેશે। તેમાં પણ રંગ ભરવાના રહેશે। આ વાક્ય તમારે શું કરવાના છે? લખવાના છે। હિન્દી અને તેનું પણ ગુજરાતી લખવાનું રહેશે। બરાબર હોમવર્ક માં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? હિન્દી અને ગુજરાતી કરો છો। यह किसका चित्र है? આ કોનું ચિત્ર છે? એ તમારે ગુજરાતી લખવાનું, હિન્દી લખવાનું પણ ગુજરાતી કરવાનું। यह नदी का चित्र है। नदी पहाड़ से आती है। नदी का पानी बह जाता है। नदी में एक भैंस बैठी है। नदी के किनारे मालती है। मालती के सिर पर घड़ा है। घड़े में पानी है। मालती पानी भर ले जाती है। वह कौन है? वह किसका किसान है। किसान खेत में है। किसान के पास 2 बैल એટલે બળદ છે। बैल हल खींचते हैं। तो बळद हल खींचे से। नदी का पानी खेत में सिंचा जाता है। पानी में फसल में अच्छे होते हैं। बराबर होमवर्क में તમારા ચિત્ર દોરવાનું રહેશે। કુદરતી દ્રશ્ય કે શું કહેવાય? કુદરતી દ્રશ્ય
નિયમ છે એમાં લખવાના રહેશે. બરાબર.